જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં શ્રી મહાપ્રભુજી રચિત 16 ગ્રંથનું આચમન અંતર્ગત ગ્રંથ ત્રીજો સિદ્ધાંત મુક્તાવલી એમનો વૈષ્ણવો આપણે આરંભ કરી દીધેલો છે અને સત્સંગનો પહેલો વિડીયો છે અપલોડ કરી ચૂક્યા છીએ. આજે આ સત્સંગનો બીજો ભાગ છે, સિદ્ધાંત મુક્તાવલીનો બીજો ભાગ, જેની અંદર આજે આપણે ગ્રંથ રચના વિશે વૈષ્ણવો જાણીશું. આ ગ્રંથ છે એમની રચના વિશે આપણે માહિતી છે એ પ્રાપ્ત કરવાના છીએ. તો અવશ્ય વૈષ્ણવો, આપ સર્વને વિનંતી કરું છું કે આપ સર્વ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ગ્રંથ પરિચય પણ આપણે જોઈશું. શ્રી મહાપ્રભુજી પ્રથમ યાત્રા કરતા વ્રજમાં વૈષ્ણવો પધાર્યા ત્યારે આપની વય 15 થી 20 વર્ષ વચ્ચેની હતી. શ્રી ગોવર્ધન શ્રી ગિરિરાજજીની તળેટીમાં આપનો મુકામ હતો. તે એક દિવસ આપનો મેળાપ છે ને અચ્યુતદાસ નામના એક વિરક્ત સાથે થયો અને તેઓ જ્ઞાતિએ સનોડિયા બ્રાહ્મણ હતા. તો એ એટલા જ વિરક્ત અવસ્થામાં વ્રજમાં એકલા જ રહેતા હતા અને અચ્યુતદાસ શ્રી મહાપ્રભુજીના શરણે આવ્યા. એટલે તેમને શ્રી મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ કરાવ્યો. શ્રી મહાપ્રભુજીએ વિચાર કર્યો કે આ અચ્યુતદાસ વિરક્ત છે, ઘર પરિવાર કે નોકરી ધંધો નથી, સદા વિરક્ત અવસ્થામાં જ વ્રજમાં વિચરે છે. તો આ સ્થિતિમાં તેઓ ઘર વસાવી શ્રી ઠાકોરજીની તનુ વિતજા સેવા કરે એવું તો બની શકશે નહીં. તેથી આપે અચ્યુતદાસને એવી આજ્ઞા કરી કે તમે શ્રીનાથજીની સેવા કરો. કે અચ્યુતદાસે શ્રી મહાપ્રભુજીને દંડવત કરીને એવી વિનંતી કરી કે મહારાજ, મારા ઉપર તો એવી કૃપા કરો કે હું એકાંતમાં બેસી અને માનસી સેવા કરું અને તેમાં મારું મન છે એ પરોવાય. એટલે શ્રી મહાપ્રભુજીએ અચ્યુતદાસ પર કૃપા કરી, પોતાનું ચરણામૃત તેમને આપ્યું અને અમૃતનું એટલે કે ચરણામૃતનું અચ્યુતદાસે પાન કર્યું અને તે જળવાળા હાથ તેમની આંખોએ, મસ્તકે અને હૃદયે લગાવ્યા. તેથી અચ્યુતદાસના ચિત્ત ચક્ષુ છે એ ખુલી ગયા અને તેમને શ્રી ઠાકોરજીની લીલાઓનો અનુભવ થવા લાગ્યો. તો આપણને એવો પ્રશ્ન થાય કે શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત છે કે સર્વ કંઈ શ્રી પ્રભુ પોતાના સામર્થ્યથી પોતાની ઈચ્છા પ્રમાણે કરે છે, માટે ભક્તે ભગવાન પાસે કાંઈ પણ માંગણી ના કરવી. તો આ અચ્યુતદાસે માનસી સેવા કેમ માંગી? તો જવાબ એ છે કે સ્નેહના આવેશમાં જીવ કોઈ વાર આ સિદ્ધાંત છે એ વિસરી જાય છે અને કંઈક માગી બેસે છે. તો ત્યારે કૃપાસાગર ભગવાન પણ પોતાની કૃપાના આવેશમાં ભક્તની માંગણી પૂરી કરે છે. કારણ કે પુષ્ટિ માર્ગમાં આખરે તો ભગવાનની કૃપા જ છે એ નિયામક છે. ભગવાન ભક્ત પરવશ બની જાય છે. તો આ વાત જે ભક્તો જાણી જાય છે તે ભગવાનના આ સ્વભાવનો લાભ લઈ લે છે અને અચ્યુતદાસ આવા ભક્ત છે. અચ્યુતદાસની માંગણીના જવાબમાં શ્રી મહાપ્રભુજીએ તેમને સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથ રચીને શીખવ્યો અને તેના ફળ સ્વરૂપે તેમને તનુ વિતજા સેવા કર્યા વિના સીધી માનસી સેવા છે એ સિદ્ધ થઈ ગઈ અને તેઓ શ્રી ગિરિરાજજીની તળેટીમાં અન્યોર પાસે આવેલા ગોવિંદ કુંડની નજીક પર્વતની એક ગુફામાં માનસી સેવામાં મગ્ન થઈને રહેતા અને તેમના નેત્રો સતત પ્રેમ રસથી છલકાતા. શ્રી ગુસાઈજી અવારનવાર અચ્યુતદાસને મળવા પધારતા, કારણ કે અચ્યુતદાસના નેત્રોમાં તેમને શ્રી મહાપ્રભુજીના દર્શન થતા હતા. એટલે તો અચ્યુતદાસને ફળરૂપા માનસી સેવાનું દાન કરવાનો અહીંયા આજે શ્રી મહાપ્રભુજી અચ્યુતદાસ માટે આ ગ્રંથ જે રચના કરી એની પાછળનો હેતુ છે એ રહેલો છે કે અચ્યુતદાસને ફળરૂપા માનસી સેવાનું દાન કરવાનો હેતુ. બીજો તો કે અચ્યુતદાસે સિદ્ધાંત સંમત સેવાનો ક્રમ તનુ વિતજા દ્વારા માનસી ન સ્વીકારતા સીધી માનસી સેવા માંગી લીધી, એનો ગલત અર્થ અન્ય વૈષ્ણવો ન કરે તે માટે શ્રી મહાપ્રભુજી આ ગ્રંથમાં પોતાનો સિદ્ધાંત અહીંયા સ્પષ્ટ કરે છે. અચ્યુતદાસનો પ્રસંગ ખાસ અપવાદરૂપ છે
તો તેને નિયમ તરીકે ન ગણવાનો ભાવ છે એ રહેલો છે. હવે વૈષ્ણવો ગ્રંથની રચના કઈ રીતે થઈ આપણે જોયું. ગ્રંથ પરિચય પણ આપણે જોઈએ, એટલે કે ગ્રંથનો થોડો ઘણો ઉપર છલો અત્યારે પરિચય મેળવી લઈએ કે આ ગ્રંથની અંદર કુલ 21 શ્લોકો છે. આપણો દેહ છે ને પંચ મહાભૂતોનો બનેલો છે. 5 ભૂત તત્વો, 1 શરીર અને 10 ઇન્દ્રિયો અને 1 અંતઃકરણના 4 તત્વો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને 1 આત્મા, એમ કુલ 21ની સંખ્યા થાય. અને આ 21 તત્વોથી યુક્ત પુષ્ટિ જીવનું કર્તવ્ય શ્રી કૃષ્ણ સેવાનું છે. ભગવદ રૂપ સેવાર્થ તત સૃષ્ટિ નાર્યન્યતા ભવેત. પુષ્ટિ જીવોની આ સૃષ્ટિ માત્ર શ્રી પ્રભુની સેવા માટે જ છે, અન્ય કોઈ કાર્ય માટે નથી. આમ ભગવદ સેવા દેહ આત્માથી કરવાની છે. માટે 21 તત્વો યુક્ત દેહ અને આત્માથી થતી ભગવદ સેવાના સિદ્ધાંતોનું નિરૂપણ એ આ ગ્રંથમાં 21 શ્લોકોથીને કરેલું છે. પહેલા શ્લોકના પહેલા ચરણના પ્રથમ પાદમાં મંગલાચરણ અને બીજા પાદમાં એ ગ્રંથ રચનાનો હેતુ છે. પહેલા શ્લોકનું બીજું ચરણ અને બીજા શ્લોકનું પહેલું ચરણ મળી અને 2 પંક્તિઓમાં ભગવત સેવાનો સિદ્ધાંત બતાવ્યો છે. સેવાનું સ્વરૂપ, લક્ષણ અને કાર્ય લક્ષણ બંને આ 2 પંક્તિઓમાં જણાવી દીધેલા છે. અને બીજા શ્લોકના બીજા ચરણમાં સેવાનું ફળ બતાવ્યું છે. ત્રીજા શ્લોકથી લઈ અને 15મા શ્લોક સુધીના 13 શ્લોકોમાં શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદનું નિરૂપણ છે, જેમાં મુખ્યત્વે પરબ્રહ્મ, અક્ષર બ્રહ્મ અને અક્ષર જગતનું નિરૂપણ છે. 16મા શ્લોકથી ને 20મા શ્લોક સુધીમાં 5 શ્લોકોમાં પુષ્ટિ જીવના અન્ય જે કર્તવ્યો છે એ પણ બતાવવામાં આવ્યા છે. અને છેલ્લા 21મા શ્લોકમાં ગ્રંથનો ઉપસાર કરતા આજ્ઞા કરી કે આ ગ્રંથને સમજવાથી ને સર્વ સંશયો છે એ દૂર થશે. પણ એના માટે વૈષ્ણવો આપણે આ ગ્રંથને સમજવો પડશે. તો આપણે બધા આ ગ્રંથને અવશ્ય સમજવાના છીએ. હવે પછીના એકાદ 2 ભાગ છે કે જેમાં કેટલા ટીકા સાહિત્યો છે એમના બધાના આશ્રયને છે એ બધાને ધ્યાનમાં લઈ અને આપણે આ ગ્રંથને છે સમજવાના છીએ. તો આપ બધાને વિનંતી કરું છું કે પુષ્ટિ સત્સંગ ચેનલને આપ અવશ્ય છે એ સબસ્ક્રાઇબ કરી અને અમારી સાથે સત્સંગમાં જોડાયેલા રહેજો, જેથી તમને નિરંતર પુષ્ટિ માર્ગીય સત્સંગો છે રોજે રોજ પ્રાપ્ત થતા રહેશે. સાથે સાથે રોજ રાત્રિના 9:30 વાગે લાઈવ થઈએ છીએ, ભગવદ વાર્તા કરીએ છીએ, તેનો પણ આપને લાભ મળશે. એટલે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજના સત્સંગમાં તમને કોઈ સારી માહિતી, સચોટ માહિતી અને આનંદ આવ્યો હોય તો અવશ્ય વૈષ્ણવો છે એ આ સત્સંગને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.